ઓકે, તો ડેટા લોગ એન્ડ ટ્રાન્સફર તમને ખબર પડી ગઈ કે રેકોર્ડિંગ કઈ રીતે થાય છે, બરોબર. બંને એચએમઆઈ માં સિમિલર જ કંઈક ને કંઈક ફંક્શનાલિટી છે એના માટે. હવે આવે સિક્યુરિટી એન્ડ ફીચર્સ. હવે હંમેશા છે ને આપણે એવું ઈચ્છીએ કે સાવ લેમેન લેવલના પેનલ ગમે તે લાગેલી હોય ને કોઈ બી ગમે તે જઈને એક્સેસ કરી નાખે તો. એટલે દરેકને છે ને એવું હોય કે આપણે છે ને કોઈ બી હોમ સ્ક્રીન ઉપર કોઈ દિવસ છે ને ઇનપુટ બધું સેટિંગ્સ ભરી શકીએ એવું હોમ સ્ક્રીન પર ના મૂકીએ. એક સેટિંગ તો હોવું જોઈએ અંદર જઈને પઈ કરે. એટલે આપણે શું કરીએ કે ખાલી મોનિટરિંગ, મતલબ કોઈ બી ખોલે ખાલી જોઈ તો શકે, લાઈક સેન્સરની વેલ્યુ જોઈ તો શકે, પણ હવે કંઈક એવા સેટિંગ કરવાના છે કે સેટ વેલ્યુ બદલી નાખી તો એના માટે છે કે ઓથેન્ટિક હોવું જોઈએ ને કોઈ બદલી ના જાય. એટલે આપણે શું કરીએ, હવે દરેકની અલગ અલગ રીત છે. જેમ કે આમાં યુઝર પરમિશન થી આવી રીતે યુઝર 0 1 2 ડિફાઇન કર્યા, પછી હવે આ બટન આપી દીધું કે આ બટનમાં જવું ને, હા સિક્યુરિટીના બે ત્રણ અલગ અલગ તમે કહી શકો કે રીત છે કે બટન થ્રુ કરી શકો ઓર લોગિન યુઝર વાઇઝ તમે કરી શકો એને. મતલબ એકવાર એક યુઝર લોગિન થાય છે ને પછી એનો ટાઈમ આઉટ હોય કે તો લોગ આઉટનું બટન હોય, જેમ તમે સોફ્ટવેર્સમાં કરે ક્યાં તો એવી રીતે કરી શકો તો દરેક બટન પર તમે સિક્યુરિટી મૂકી દો. એ બટન પ્રેસ કરું ને ત્યારે મારે અંદર પાસવર્ડ માંગે તો જ જાય, પછી જે રીતે યુઝર દર વખત જવું તો જ પાસવર્ડ માંગે. પણ પેલામાં એવું થાય કે એકવાર લોગિન કરી લીધું ને પછી એના ઓથેન્ટિકેશન પ્રમાણે કામ કરી શકે લેવલ પ્રમાણે. પણ એકવાર બહાર નીકળી જાય ને પછી ફરીથી લોગ આઉટ થઈ ગયા પછી ક્યાં તો ટાઈમ આઉટ થઈ ક્યાં તો એને લોગ આઉટ બટન દબાય. આ બે રીત કઈ રીતે થાય એ તમારે શીખવાનું. પણ પછીથી એ ફરીથી લોગિન કરવું હોય ને તો એને પાસવર્ડ આપવો, બરાબર. હવે જેમ કે આ સોફ્ટવેરમાં કેવું છે તો ભાઈ હું સિક્યુરિટીમાં જઈશ, યુઝર પરમિશનમાં જઈશ, તો યુઝર પરમિશનમાં ગ્રુપ 0 હમણાં ઉપર જોયું એ સેટ કરીશ, પોપ લોગિન કરીશ એવરી ટાઈમ, પોપ વન્સ વેન ચેન્જ યુઝર. ફરક પડ્યો. હવે એની ફંક્શનાલિટી અલગ અલગ છે એ સમજવાની જાતે કે એવરી ટાઈમ મતલબ દર વખત દબાવો એટલી વાર થાય. એટલે ભાઈ આ ગ્રુપ 0 નો પાસવર્ડ જે બી હશે અહીંયા આગળ પાસવર્ડ હું કરી દઉં છું 1111. એ 1111 પાસવર્ડ આપ્યા વગર એ ના કરી શકે ઓપન. એ યુઝર 0 જે એડમિન બી છે. આવી રીતે તમે અલગ અલગ યુઝરને તમે સિલેક્શન અને એ આપી શકો પરમિશન. જે યુઝરને આપો, હવે આ બટનને એને આપ્યું તો આ યુઝરને તમે સિક્યુરિટીમાં આપો જે વધારે અંદર જવા જેવું છે સિક્યુરિટીમાં, તો એને તમે મેઇન એડમિનનું આપો, પેલાને ગ્રુપ 2 નું આપો જેને પરમિશન ઘટાડી દો. આવું બધું તમે કરી શકો છો. હવે આ એચએમઆઈમાં આવી રીતે છે તો આ એચએમઆઈમાં કઈ રીતે છે તો તમે અહીંયા કન્ફિગરેશનમાં જાઓ છો, ત્યાં તમે સિક્યુરિટી લેવલ એન્ડ પાસવર્ડમાં જાઓ. ત્યાં આગળ એક હાઈએસ્ટ સિક્યુરિટી પાસવર્ડ 2015 જે આપણો ચાલે છે, પણ બાકી 001111 અહીંયા આપી દો છો. હવે તમે શું કરો છો, તમારે આ બટનને ક્લિક કરું ને તો અહીંયા સિક્યુરિટી લેવલ પૂછે છે. હવે આ છે ને આમાં બધા પેરામીટર છે અહીંયા આપી દે છે. તમે અંદર જઈને આવું બધું કરી શકો અને બહુ મોટા મોટી છે ને અહીંયા બાજુમાં તમે જોઈ શકો, દેખાય છે. હવે એમાં સિક્યુરિટી આપે છે. ક્યાં ગઈ સિક્યુરિટી ભૂલી ગયું. આ સિક્યુરિટી લેવલ, હું લેવલ જેટલું વધારે કરું તો એ લેવલનો યુઝર હોવો જોઈએ તો જ આ ખુલે, જેનો પાસવર્ડ અંદર મૂકેલો છે. હવે આને બી હું એ જ રીતે કરી શકું છું કે લેવલ વાઇઝ લોગિન લોગ આઉટ એના ફંક્શન તમને અહીંથી મળી જશે, બરાબર. કે મારે લોગિન કરવું હોય તો શું કરવાનું, તો પાસવર્ડ ટેબલ સેટઅપ ઓર એન્ટર પાસવર્ડ આ બધું કંઈક ને કંઈક તમને મળશે, એ તમને એના વિડીયોમાંથી જાણવા મળી જશે. હું કઈ રીતે સિક્યુરિટી અરેન્જ કરી શકું. પણ અલ્ટિમેટલી સમજી ગયા કે જે બટન મતલબ મેં પહેલા તો મેપ કરવા માટે મતલબ એક સ્ક્રીનમાંથી બીજા સ્ક્રીનમાં જવા માટે બટન મૂક્યું, એ બટન ઉપર મેં સિક્યુરિટી મૂકી, એટલે અલ્ટિમેટલી પેલો પેજમાં જ નહીં જાય તો પછી એ બદલી કરી શકવાનું, એટલે આપણી તો સિક્યોર થઈ ગયા. વાર્તા પતી. આઈઓટી ફંક્શનાલિટી, આના માટે એક આખો અલગ લેક્ચર રાખશું આપણે. પણ આઈઓટી ફંક્શનાલિટી શું છે, તો આ બધા એચએમઆઈ છે ને એ તમને એવી ફંક્શનાલિટી આપે છે કે એ એચએમઆઈ એની કંપની જોડે બાય ડિફોલ્ટ સર્વરથી જોડાયેલા હોય. એટલે તમારે પ્રોગ્રામ બદલવો હોય કે કંઈ હોય ને તો તમે અહીંથી એના સોફ્ટવેરથી એનું સર્વર એક્સેસ કરી શકો જે એની સાથે જોડાયેલું છે. તમે પ્રોગ્રામને નાખી શકો, તમે એને બીજી બધી રીતે યુઝ કરી શકો, તો એ બધી ફંક્શનાલિટી આપે છે એચએમઆઈ.
અને એવા HMI લેવા પડે તો તમને મોબાઈલમાં બતાવે સો એન્ડ સો. બાકી તો આપણો IoT ગોઠવે તો છે જ કે ડેટા આપો તો એ તમને સ્ક્રીન પર બતાવે કસ્ટમર માટે. પણ આમાં થોડા બીજા ફંક્શન મળે કે લાઈક તમે પ્રોગ્રામિંગ કરી શકો એન્ડ સો એન્ડ સો. એન્ડ સિસ્ટમ ડાયગ્નોસિસ મેથડ્સ, એના માટે છે ને જ્યારે તમને આખી સિસ્ટમ આવડશે પછી એ ચાલુ થશે કે હવે હું એવી સિસ્ટમ કેવી રીતે મૂકી શકું કે આ કસ્ટમરને ક્યાંય બી તકલીફ આવે છે તો એવા ડાયગ્નોસ્ટિક થોડાક પેરામીટર્સ મૂકી દઉં, થોડું કામ કરી દઉં, થોડું તેમ કરી દઉં કે ભાઈ ફોન આવે ને તો હું એ માગું તમારું કામ ઇઝી થઈ જાય. જેમ કે અમે લોકો છે ને કાયમ એવું કરીએ કે આ જ્યારે બી આવું કંઈક બનાવીએ ને તો હંમેશા સ્ક્રીન્સમાં તમે જોશો સ્ક્રીનના નામ દેખાય છે બધા બરાબર, એમાં જ અમે લોકો અમુક વસ્તુ તો અહીં મૂકતા હોઈએ જેમ કે સ્ક્રીન 13 આ દેખાય છે વોલ્ટેજ, સોરી આ તો કઈ નથી. ઓકે, આ પ્રોજેક્ટમાં આપણે કોઈ એવું ડાયગ્નોસ્ટિક નથી મૂક્યું, પણ હા આ જો ભલે ત્યાં આગળ ગ્રાફિકલી બતાવતું હતું પણ મને આખું ડિસ્પ્લે સેન્સર યુનિટ બરાબર ચાલી રહ્યું છે કે નહીં એ અહીંયા બતાવી દે છે. એટલે કાલ ઉઠીને હું કઈ કેલિબ્રેશન કે તો કઈ ચેક કરવા ગયો તો હું પેલા સ્ક્રીનોમાં બદલીને જોઈશ ના, એના માટે મેં એક સ્ક્રીન મૂકી દો છે મારી માટે, અને હું મેપ બી એ રીતે જ કરીશ કે ડેવલપર સેટિંગ હું આમાં મૂકીશ. ખબર પડી? બસ તો આ રીતે આપણા આ બધા જ ફંક્શન્સ રન થાય છે અને તમે જેમ જેમ ડિઝાઇન કરશો એ પ્રમાણે તમે આગળ વધી શકશો. એક આ ફંક્શન છે અને એક આ છે. હું તમને બંને HMI ના સોફ્ટવેર આ બંને જે તમે સમજી શકશો એ હું તમને આપીશ. હજી આમાં બી ઘણા સુધારા કરવા જેવા છે અને ઘણા